विश्वानि देव सवितर दुरितानि पराशुव जद भद्रं तन्न आशुव नमः शंभवाय च मयो भवाय च नमः शंकराय च महेश्वराय च नमः शिवाय च शिवतराय च हर हर महादेव। पवित्र श्रावण मास में जीएसटीवी ना माध्यम थी न भूतो न भविष्यति एक एवो विषय कि जे विषय जानवा थी पण मन नी पवित्रता थाय ए विषय नु नाम छे शिव एक रहस्य। शिव नु रहस्य आम तो महादेव ना अनेक रहस्य अने शिव इतले शिव कहता ज कल्याण वेदनी अंदर पण जेनो खूब श्रेष्ठ उल्लेख छे के नमः शंभवाय च मयो भवाय च नमः के जे कल्याण ना मूल स्त्रोत छे सुख ना जे मूल स्त्रोत छे तेवा महादेव ने मारा नमस्कार हो। निराकार रूपम शिवोहम शिवोहम आजनो अद्भुत विषय अने ए विषय शिव रहस्य नी अंदर निराकार। आम तो महादेव ना अनेक एना गुण एना स्वरूप एनु वर्णन अद्भुत छे पर निराकार आम तो आप जो तो दरेक भगवान ये साकार स्वरूपे छे मात्र एकज निराकार स्वरूप छे अने ते छे महादेव। शास्त्र मां जेनु वर्णन छे दरेक देवो जेना स्थाने जाए ये छे महादेव अने आम पण ज्योति नु जे स्वरूप छे ए पण निराकार। पृथ्वी की उत्पत्ति जेमाती थई ए पण निराकार छे। ज्यारे योगियो मुनियो ऋषियो ध्यान करे ए पण निराकार छे। माटे महादेव ने निराकार स्वरूप ए खूब ज प्रिय छे। ज्यारे पण आपणे समाधि लगावीए ध्यान करिए आँखों बंद करिए त्यारे आपने निराकार ना दर्शन थाय। शास्त्र में एवं वर्णन के आ शिवलिंग ए शू छे कारण शिवलिंग ए निराकार नु स्वरूप छे। शिव पुराण नी अंदर विद्येश्वर संहिता नी अंदर शिवलिंग नु खूब ज वर्णन छे। शास्त्र कहे कि योनि लिंग स्वरूपेण शिव जन्म निरूपक तस्मात् जन्म निवृत्त्यर्थं जन्म पूजा शिवस्य हि बिंदुनादात्मकं लिंगं जगत कारण मुच्यते बिंदुर शक्ति शिवोनादः शिव शक्त्यात्मकं जगत। आनो अर्थ थाय कि जे योनि अने लिंगनु जे स्वरूप छे योनि लिंग स्वरूपेण शिव जन्म निरूपक भगवान शिवे आप पृथ्वी की उत्पत्ति जेमाथी करी आ एनु वर्णन छे। शिव जन्म निरूपक तस्मा जन्म निवृत्त्यर्थम जन्म पूजा शिवस्य हि जे मनुष्य इच्छे के मारे जन्म मृत्यु नो फेरो नथी लेवो मारे मोक्ष नी प्राप्ति करवी छे मारे एक अमरत्व नी प्राप्ति करवी छे तो एने ते मनुष्य ते जीवे अवश्य शिवलिंग नी पूजा करवी जोईए निराकार नी पूजा। योनिलिंग स्वरूपेण शिव जन्म निरूपक तस्मा जन्म निवृत्त्यर्थम जो तमे इच्छो कि आ जन्म मृत्यु पुनरपि जन्म पुनरपि मरण पुनरपि जननी जठरे शयनम पाछू जन्म लेवानो पाछू मरवानो तो आमाथी जो आ फेरामाथी मुक्त थवू होय तो एनो एक ज विकल्प छे कि तमे शिवलिंग निराकार स्वरूप जे भगवान देवाधिदेव महादेवनु छे एनी आ पूजा करो। तस्मात् जन्म निवृत्त्यर्थम जन्म पूजा शिवस्य जन्म थी तमे
શિવ એના નિરાકાર સ્વરૂપની પૂજા કરો. બિંદુનાદાત્મકમ લિંગમ જગત કારણ ઉચ્યતે બિંદુર શક્તિ શિવો નાદ શિવ શક્ત્યાત્મકમ જગત. એ બિંદુ ના કારણથી આ રચના થઈ સૃષ્ટિની, એ નાદ અને બિંદુનાથી આખું આ શિવ શક્ત્યાત્મક જગત, આખું જગત જે છે એ શિવ અને શક્તિનું સ્વરૂપ છે. બિંદુ નાદાત્મકમ લિંગમ જગત કારણ મુચ્યતે બિંદુર શક્તિ શિવનાદ શિવ સત્યાત્મકમ જગત. નાદાધાર મિદમ બિંદુ, નાદ જે છે એ આધાર કોનો થાય? બિંદુનો. બિંદાદ્વાર મિદમ જગત, એ બિંદુ આધાર થાય જગતનો, શિવ શક્ત્યાત્મકમ જગત, અને એનાથી આ સૃષ્ટિની રચના થઈ. અને આમ પણ એવું કહી શકાય કે મનુષ્ય જે છે સૌ પ્રથમ જો આ સૃષ્ટિની ઉત્પત્તિ, સાયન્સ એવું કહે કે 13.7 અબજ વર્ષથી પૃથ્વીની ઉત્પત્તિ થઈ. દરેકના મત મતાંતર અલગ અલગ છે, પણ આ સૃષ્ટિમાં જો કોઈ સર્વપ્રથમ વસ્તુ બની હોય તો એ આપણા ઋગ્વેદની અંદર ખૂબ જ એનો ઉલ્લેખ છે અને કહેલું છે કે ઇન ધ બિગિનિંગ ધેર વોઝ નાઇધર એક્ઝિસ્ટન્સ નોર નોન એક્ઝિસ્ટન્સ, ઓલ ધ વર્લ્ડ વોઝ અનમેનિફેસ્ટેડ એનર્જી. જ્યારે આ સૃષ્ટિમાં કંઈ હતું ન હતું ત્યારે એક અપ્રગટ થયેલી શક્તિ હતી કે જેના સામે એક કરોડ સૂર્ય ફિક્કા પડે, એક અદ્ભુત તેજ, એ જ આ શિવલિંગ છે. અને સૃષ્ટિમાં સૌપ્રથમ કઈ વસ્તુ બની એ આપને ખ્યાલ છે? તો આ જીએસટીવીના માધ્યમથી અદ્ભુત આ જ્ઞાન કે સૃષ્ટિમાં સૌપ્રથમ કઈ વસ્તુ બની, તો આપણો ઋગ્વેદ કહે કે ઇન ધ બિગિનિંગ ધેર વોઝ ડિઝાયર વિચ વોઝ ધ ફર્સ્ટ સીડ ઓફ માઇન્ડ હિમન ઓફ ક્રિએશન. આ જગતમાં જો પહેલી કોઈ વસ્તુ બની તો એ આપણા મગજનું એક સીડ કહેતા દાણું, માઇન્ડ આ પૃથ્વીમાં સૌ પ્રથમ બનેલું. તો એ જે છે એ પણ નિરાકાર છે. મહાદેવને નિરાકાર, આમ તો શિવને તમે સાકાર સ્વરૂપે પણ પૂજી શકો, પણ નિરાકાર મહાદેવને ખૂબ પ્રિય. અને આપને ખ્યાલ વિશેષ પ્રાપ્ત જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે શિવ અને શંકરનો પણ ભેદ અહીંયા રજૂ કરવામાં આવે છે. શિવ કોને કહેવાય અને શંકર કોને કહેવાય, શું ભેદ છે શિવમાં અને શંકરમાં? તો શાસ્ત્ર એવું કહે કે જે નિરાકાર છે, શિવલિંગ છે, તેને શિવ કહેવાય અને જે સાકાર સ્વરૂપે છે એને શંકર કહેવાય. તો આ પણ એક અદ્ભુત ભેદ છે શિવ અને શંકરમાં. શાસ્ત્ર એવું કહે કે મનુષ્ય જે ઈચ્છે એ પ્રાપ્ત કરવું હોય તો માત્ર શિવલિંગની જ પૂજા કરવી જોઈએ. આપણા વેદ ઉપનિષદ પુરાણોમાં પહેલાના જમાનાઓમાં દરેક દેવતાઓ દેવીઓ રાજાઓ ઋષિઓ રાણીઓ એ દરેક શિવલિંગની પૂજા કરતા હતા. અને અત્યારે પણ અદ્ભુત જ્ઞાન સહિત ભૌતિક સુખ સહિત મોક્ષની પ્રાપ્તિ જોઈતી હોય તો મહાદેવને તમે પ્રસન્ન કરવા હોય, મહાદેવે શિવપુરાણની અંદર કહેલું છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા, આમ તો તમે મારી કોઈ બી પ્રકારે પૂજા કરી શકો, સાકાર સ્વરૂપે પણ આપ મને પૂજી શકો, પણ જો હું વિશેષ પ્રસન્ન થાઉ તો એ નિરાકાર સ્વરૂપ તમે જો મારા શિવલિંગના એની પૂજા કરો, એની અભિષેક કરો તો એનાથી હું વિશેષ પ્રસન્ન થાઉ છું. દેવાદિદેવ મહાદેવ એને પ્રાર્થના કરું કે આ પવિત્ર શ્રાવણ માસની અંદર એક શિવના રહસ્યની અંદર એને પ્રસન્ન કરવાનો આ એક અદ્ભુત પ્રયાસ છે. અને મહાદેવ જેનાથી વિશેષ પ્રસન્ન થાય છે એના રહસ્ય, આમ તો એવું કહી શકાય કે અસિત ગિરી સમમ સ્યાત કજલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્ર મુરવીર લિખતી અધિગૃહિત્વા સારદા સર્વકાલમ તદપી તવ ગુણાના મિશ પારમ નહીં આતી. આ પૃથ્વી પર જેટલું જલ છે એને જો શાહી બનાવવામાં આવે,
જેટલા ઝાડ છે એના કિત્તા પેન લેખીને બનાવવામાં આવે છતાં મહાદેવના રહસ્ય લખી શકાય તેમ નથી. તો આવો અદ્ભુત આ મહિમાનો આપણે એક લાભ પ્રાપ્ત કરીએ. મહાદેવ મહાદેવ.